કર્મના સિદ્ધાંત નોટ પાર્શિયલ, નો પ્રેફરન્સ, નિયમ છે, વિજ્ઞાન છે. કોઈની ઈચ્છા ઉપર, કોઈની કરુણા ઉપર, કોઈની ક્રૂરતા ઉપર આધારિત નથી. મને ગુસ્સો આવ્યો મેં કહી દીધું, મને દયા આવી મેં કરી દીધું, કે મને આ ગમે એટલે કર્યું. પાર્શિયલ પ્રેફરન્સ નથિંગ. એ એક નિયમ છે, યુનિવર્સલ લો. તમારી રૂમ હોય અને એ રૂમમાં પેલું સોકેટ હોય, સ્વિચ ઓન કરો, પ્લગ કાઢી નાખો, પ્લગને બદલે તમારી આંગળી નાખો. તમે એ અહંકારમાં રહો કે આ તો મારો રૂમ છે, આઈ એમ ધી ઓનર ઓફ ધીસ રૂમ, તો પણ ધ સાયન્સ પ્રિવેલ્સ. તમે ભારે કર્મી આત્મા હો ને તમે સોકેટમાં આંગળી નાખો અને સ્વિચ ઓન છે તો પણ શોક લાગે. તમે સમ્યક દ્રષ્ટિ આત્મા છો તો બી શોક લાગે. કારણ કે પેલો સોકેટ કે તું સમ્યક દ્રષ્ટિ હોય, મિથ્યા દ્રષ્ટિ હોય કે અભવી હોય કે દુર્ભવી હોય, એની સાથે મને શું? આઈ એમ સાયન્સ. તમને અત્યારે નહીં ગમે આ વાત સાંભળવી કે યુ ઓનલી વોન્ટ કરુણા, માફી, મિરેકલ્સ એન્ડ માફી. અત્યાર સુધી નહીં થયું, કંઈક નવું જોઈએ છે. આ જિજ્ઞાસા એ જિજ્ઞાસા નથી, એ તત્વ જિજ્ઞાસા નથી. કંઈક કર્યા વિના પ્રાપ્ત કરવાની મૂર્ખતા છે. કર્મના સિદ્ધાંત અને ધર્મના સિદ્ધાંતથી વિરુદ્ધ જવાની એક તમન્ના છે. એટલે મિથ્યા ડિરેક્શનમાં ઓલરેડી તમારી ગાડી સ્ટાર્ટ થઈ ગઈ. યુ વોન્ટ સમ મિરેકલ્સ. આ જ્યારથી તમે આશીર્વાદ અને કરુણામાં રસ ધરાવવાનું શરૂ કર્યું ને, ત્યારથી તમે કર્મ સિદ્ધાંતની શ્રદ્ધા ઘટાડતા ગયા. કેમ કરુણા કેમ જોઈએ તમને? તમે શાંત ભાવમાં રહો અને શાંતિ પામો. તમે ક્રોધ ભાવમાં રહો, રિએક્ટિવ રહો અને દુઃખી થાઓ. આ સિદ્ધાંત છે. અને સ્વતંત્રતા તમારી જ છે ને. કોને તમને ફોર્સ કર્યો તો કશાયમાં જવાનું? તમે ઈર્ષ્યામાં જાઓ, તમે દૂરથી દૂર થતા જશો. તે સત્પુરુષની સામે હોવા છતાં તમે અદ્રશ્ય થઈ જશો. આ સિદ્ધાંત છે. અને દૂર કશે રહો ને કનેક્ટેડ રહો. ચોઇસ વોઝ ઓલવેઝ યોર્સ. તમને મિરેકલ્સ કેમ જોઈએ છે? કરુણા શબ્દ જ તમને કેમ જોઈએ છે? સદગુરુની અમી દ્રષ્ટિ એ જ કરુણા આવે. એના ઉપરાંત તમને કઈ કરુણા જોઈએ છે? અને એમને આ કર્મ સિદ્ધાંત તમને બતાવ્યો, સમજાવ્યો. એનાથી વધુ કરુણા તમને જોઈએ, એટલે કે તમને મોક્ષ નથી જોઈતું. અર્થાત તમને પુરુષાર્થ કર્યા વિના કોઈ ચીજ જોઈએ છે. અર્થાત તમે જેવા છો એવા રહીને તમને સમ્યક દર્શન પામવાની તમન્ના જાગી છે. આ મિથ્યા વાસના છે. Isaac Newton, what did he do? Law of gravitation. And then he told gravity કે તારા ઉપર મેં કેટલો બધો ઉપકાર કર્યો છે, તારી આખો રહસ્ય મેં જગત આગળ ખુલ્લો કર્યો. હવે હું કૂદકો મારું છું, તું ખેંચતો નહીં. Because I have found you. તો કે ભલે યુ ફાઉન્ડ, તમને પણ આ જ નિયમ લાગુ પડે. Because it's a law. You want to align to it? Fine. ફાઇનલી ધર્મ પ્રિવેલ્સ. બસ. એક છોકરો પેલું નેમી એક્ઝામમાં પાસ થવું બહુ મુશ્કેલ હતું એમ. સો હી બ્રાઇબ ધ ટીચર અને કે મને પેપર આપો. તો કે 300 રૂપિયા લઈશ. જો એને બી જરૂર હતી, 300 લઈશ. કે 100 હમણાં આપવાના અને 200 પેપર પતી જાય પછી. એટલે એને 100 આપ્યા, એને પેપર મળ્યું. એ જ પેપર આવ્યું and he passed. મને કે બાપા પછી મેં 200 આપ્યા જ નહીં. હવે એકે થોડી 0 આપી શકે હવે. એન્ડ દેટ વોઝ ધ લાસ્ટ ડે ઓફ સ્કૂલ. કે સી હાઉ સ્માર્ટ આઈ એમ. મેં કેવી ડીલ કરી કે 100 આપવાના અને પછી મોડું જ નહીં દેખાડવાનું. ફાઇન, યુ મે બી સ્માર્ટ, પરંતુ ધ લો ઓફ કર્મ પ્રિવેલ્સ. અને એમાં 200 રૂપિયા તે હમણાં કોઈના ખાધા એના હકના, એટલે ગમે ત્યારે તને 200 રૂપિયા આપવા પડશે એવું કર્મમાં નથી. ડબલ બી નથી, કમ્પાઉન્ડ બી નથી, કોમ્પ્લેક્સ છે. પ્રતિક્રમણ ના કર્યું, તે પ્રાયશ્ચિત ના કર્યું,
તો એ કેટલા રૂપિયા થઈને આવશે યુ ડોન્ટ નો. એન્ડ ધ લો ઓફ કર્મ પ્રિવેલ્સ. આજે તું સ્માર્ટમાં ખપે છે, એક દિવસ તને થશે કે મારા ઉપર અન્યાય થઈ રહ્યો છે. આજે જો તું નક્કી કરે કે મેં અન્યાય કર્યો છે, તો તે વખતે તને એમ લાગશે કે મારે સાથે ન્યાય થયો. આ સંસારમાં ન્યાય થયો એટલે કે ધર્મ પ્રવર્ત્યું. ન્યાય થાય ને જ્યારે, તારે ધર્મનું પ્રવર્તન થયું એમ કહેવાય. એટલે કર્મ અનુસાર જે થયું તેમાં તને ધર્મ દેખાવો જોઈએ કે આ ધર્મના જે સિદ્ધાંત છે અંતર્ગત કર્મ, એ કર્મ અનુસાર બન્યું. પણ તું એમ નહીં સમજતો કે 200ની સામે 200 છે એટલે જ્યારે 20 વર્ષ પછી તને કોઈ વાર તને એ પાપ યાદ આવ્યું તો કે ચાલો 20 રૂપિયા ભંડારમાં નાખી દો. પહેલો તો જીવતો નથી એટલે 200 રૂપિયા સોરી ભંડારમાં નાખી દો, મેં 200 રૂપિયા આપવાના હતા. નહીં, હવે આ 200 રૂપિયાનું વ્યાજ કેટલું બધું. અરે સંસારમાં બી તમારે કશે કોઈને પૈસા આપે તો વ્યાજ, તો એ વ્યાજ ગણવાનું કે નહીં. તો કર્મ જેટલું તે પ્રતિક્રમણ કરવામાં ઢીલ કરી એટલું આ બનવાનું. એક ક્ષણની પણ ઢીલ કરતો નહીં. ભાવથી તો ત્યાં ને ત્યાં જ અકાઉન્ટ્સ તારા ક્લોઝ થઈ જવા જોઈએ. રાગાત્મક હોય કે દ્વેષાત્મક હોય, મિથ્યા મેં દુષ્કૃત કરીને પાછું તારું સ્વરૂપાનું સંધાન સાધ. લો ઓફ કર્મ, it prevails without any preferences, partiality. And the law of karma will not align to your concepts, moods. એને જાણવું બી નથી, એ ઇમ્પાર્શિયલ છે. તારી અંદર ઈર્ષ્યા છે એટલે કર્મ આવીને તને ચોંટી ગયા અને તું અત્યંત મલિન ઓરામાં છે. અને તારી અંદર મૈત્રી, પ્રમોદ, કરુણા, મધ્યસ્થતા, સૌનું સૌ સુખી થાવ, સૌની અભિવૃદ્ધિ થાવ, આવો ભાવ છે તો આમ છૂટતા ગયા. સિમ્પલ સાયન્સ. કોઈની દયા પર તમારે નિર્ભર રહેવાની જરૂર નથી. કરુણા કરીને ભીખ માંગવાની બી કોઈ જરૂર નથી. યુ જસ્ટ અલાઇન યોર સેલ્ફ વિથ ધીસ સાયન્સ એન્ડ એક્સપિરિયન્સ ધ પ્યોરિટી વિધિન. કોઈ તને સાથે રાખીને તને પ્યોરિટી ટ્રાન્સફર નહીં કરી શકે. તું તારી અંદર તારું જીવન, યુ અલાઇન યોર લાઈફ વિથ ધર્મ and you will experience purity. ધર્મ મૂર્તિનો, સદગુરુનો ઉપયોગ આ અલાઇનમેન્ટ માટે કરો, ભીખ માંગવા માટે નહીં. ઇમેજિન, આ સાયન્સ ઇઝ સો બ્યુટિફુલ. હા, દરેક ક્ષણની તમારી પરિણતિ અનુરૂપ તમને કર્મો બંધ થાય અને એનું બરાબર તારીખો લખાય એના ઉપર કે બરાબર હવે આ 16 ઓગસ્ટ 2087માં ઉદયમાં આવશે. તું અપૂર્વ રૂપે હોય કે ભૂંડ રૂપે હોય કે દેવ રૂપે હોય, જ્યાં ચાલે જવું હોય ત્યાં આ 2087, હમણાં શું છે 2087માં ઉદય આવશે. વાત એવરીથિંગ ઇઝ સો મચ ઇન અ ક્યુ. સદગુરુનો પ્રભાવ જો કે અત્યારે પણ આખું ક્યુમાં તારા ઉદયો બરાબર લાઈનમાં છે અને છતાં એની પ્રભાવી ઉપસ્થિતિ, એની કૃપા દ્રષ્ટિથી તું બધું ઓળંગી શકે. આ રીતે તું સદગુરુનો મહિમા સમજ. દોડાદોડથી કામ નહીં થાય. અલાઇન યોર સેલ્ફ વિથ હિઝ ધર્મ. ધર્મ વિલ હેલ્પ યુ ટુ બી પ્યોર, ટુ બી બ્લિસફુલ, પીસફુલ ઇન અ સ્ટેટ ઓફ અવેરનેસ. માણસની ઓળખાણ એના આચરણથી થાય. એના આચરણ ઉપર એના મનના આવેશોને, આવેગોની છાપ પડે જ છે. તમને લાગે કે ન લાગે, સમટાઈમ્સ યુ જસ્ટ એન્ટર સમવન્સ રૂમ એન્ડ યુ ફાઇન્ડ સચ પોઝિટિવિટી. યુ ડોન્ટ નો વાય. એ લોકોએ અગરબત્તી બી કરી નથી, કોઈ ધૂપબૂપ કર્યું નથી, પણ તમે આમ ત્યાં જાઓ ને તમને આમ બસ આનંદમાં જ આવી જાઓ, હસવાનું જ બંધ. એટલી બધી પોઝિટિવિટી દેખાય. અને કોઈક જગ્યા મહેલ જેવો હોય, મહેલ હોય, આમ ઇટાલિયન માર્બલ નાખ્યું હોય, બધું હોય, યુ જસ્ટ વોન્ટ ટુ રન અવે ફ્રોમ ધેર. થાય કે નહીં? આ તો હું ક્ષેત્રની, જડની વાત કરી મેં, પણ એ જ રીતે આવેગોની અસર આચરણો ઉપર પડે છે. તમે મેક્ઝિમમ કંટ્રોલ ક્યાં કરી શકો તમારા મન પર એટલું સમજી લો. 7/8 ઇઝ સબકોન્શિયસ, 1/8 ઓફ યોર માઇન્ડ ઇઝ કોન્શિયસ માઇન્ડ, અને યુ હેવ કંટ્રોલ ઓવર યોર કોન્શિયસ માઇન્ડ ઓનલી. એટલે બહુ સ્માર્ટ બનો તમે તો બી 1/8 જ તમે જીતી શક્યા. 7/8 તો વેરહાઉસ છે. પહેલાં કોઈ બી વસ્તુ આવે ને એટલે સીધી પહેલાં ગોડાઉનમાં જાય, વેરહાઉસમાં જાય. સમજો મારો ચોકલેટ વેચવાનો ધંધો હોય તો બી પહેલાં હું તો બલ્કમાં મંગાવું ચોકલેટ 5 સ્ટાર, તો એ બધી જાય પહેલાં વેરહાઉસમાં, અને ત્યાંથી પછી પેલા શોપની વિન્ડો ઉપર
થોડું થોડું આવે. તું પેલા જેટલો કર્મ બાંધે છે ને બધો જ વેરહાઉસ રૂપી સત્તામાં જાય છે અને પછી એમાંથી થોડું થોડું ઉદયમાં આવે છે. એ જ રીતે તું જે જે આવેશો અને આવેગોમાં પરિણમે છે એ બધા જ સંસ્કાર તારા મતિ જ્ઞાનમાં પહેલાં ભેગા થાય છે. અને દેટ્સ વાય યુ સી ઇન ઓલ્ડ એજ ધીમે ધીમે મેમરી જાય કે નહીં? ઓલ્ડ એજ મેમરી ઓછી થતી જાય કે નહીં? હા, કાલનો પત્ર કયો હતો તો કે સારો હતો. કયો હતો એ? નો, આઈ એમ નોટ સેઇંગ કે દે આર નોટ ઇન્ટરેસ્ટેડ, પણ મેમરી અમુક એજ પછી તમે ઈચ્છો ન ઈચ્છો કેમ પ્રેમાર્પિત મેમરી આઈ એમ નોટ સેઇંગ તમે પાપી છો, પણ મેમરી તો એનું કામ કરશે. મેમરીના કારણે શયોપશન જ્ઞાન તમારું ઓછું થતું જશે. મેમરી ઓછી, કોઈ વાર સમજવું બી ડિફિકલ્ટ પડે, સમજાવવામાં બી તમને તકલીફ પડે, પરંતુ તમારી સંજ્ઞાઓ એટલી ને એટલી તાજી હશે. જોજો, હજી પેલું મીઠું ઓછું હોય તો બરાબર ખબર પડશે અને મીઠું માંગીને ખાશો. આહાર સંજ્ઞા એટલે તમે જો કોઈ એકદમ ઓલ્ડ એજમાં એને કશું ના, એને પોતાનું નામ યાદ ન હોય, પણ એની આહાર, ભય, મૈથુન, પરિગ્રહ ચારેય સંજ્ઞા એવી ને એવી જુવાન હશે. બિકોઝ સંજ્ઞા ડઝ નોટ નીડ અ શયોપશન જ્ઞાન. ઇટ ઇઝ એન ઇમ્પલ્સ. એક વાસના જાગી આહારની, ભોગની, ભયની, તો એ કોઈને કોઈ રૂપે આવશે. યુ ડોન્ટ ઇવન નો. એકલા રહેવાનો ભય, ચલો હવે આમાં શું શયોપશન જ્ઞાન જોયું? દેર ઇઝ નો લોજિક. તમને ખબર છે અહીંયા કોઈ ચોર નથી આવવાનું, કોઈ ડાકુ નથી આવવાનું, તમને તો લૂંટવા નહીં જ આવે, તો બી તમને એકલા રહેવાનો ભય છે. બોલો હવે શું છે આની પાછળ? સંજ્ઞા, શયોપશમ નહીં. એટલે શયોપશમ જ્ઞાનમાં ફેર પડે. હવે યાદ રહેતું નથી, હવે સમજાતું નથી, હવે સંભળાતું નથી, એક્સેટ્રા એક્સેટ્રા, મતીને શ્રુત. પણ સંજ્ઞા એટલી પ્રબળ રહે છે. એટલે હું તો જોઉં છું ઓલ્ડ એજમાં કેટલાકની વાસનાની સંજ્ઞા એટ ધ એજ ઓફ 80-85, just because the 7th, 8th of the subconscious, whole life there was some suppression, but there was control because of the conscious mind, and now the conscious mind is disturbed, no control, so subconscious just flows. આહાર, ભય, મૈથુન, પરિગ્રહ બધું જ. પરિગ્રહ સંજ્ઞા બી એવી જ. એટલે તો બાળકોમાં બી તમે જુઓ, ઓછો શયોપશમ હોવા છતાં આ ચારેય ચીજ હશે. એને બરાબર ખબર પડે, ચલો એની કામ વાસના એટલી શું કહેવાય વિકસિત ના બી થઈ હોય, પણ આ મમ્મીનો સ્પર્શ છે, આ પપ્પાનો સ્પર્શ છે, આ ગમતો સ્પર્શ છે, આ ગમતો સ્પર્શ નથી, આ તો ભાન પડે જ છે. એટલે સ્પર્શનું જે છે એની અંદર લસ્ટ ના હોય, પણ સ્પર્શના સુખની બધી સૂચ તો પડે જ છે ને. તો 7, 8 એટલે એવરીથિંગ ગોઝ ઇન ટુ ધ વેરહાઉસ. તમે એક ખરાબ વિચાર કર્યો, ઇટ વેન્ટ ઇન ટુ યોર વેરહાઉસ. ઇટ જસ્ટ ગોઝ. ધીસ ઇઝ ધ સાયન્સ ઓફ કર્મ. ધીસ ઇઝ ધ કાર્મિક સાયન્સ વિચ ઇઝ ધ ધર્મ વિચ ઇઝ taught to you. It goes and it is going to be difficult next time also. Because next time જ્યારે આ વિચાર આવશે ત્યારે પેલું વેરહાઉસમાંથી પેલો વિચાર બી આવી જશે. એટલે તમે કર્યો છે પેલું 5 horse પાવરનો વિચાર અને સડનલી તમારી અશુદ્ધિ 25 જેટલી છે. કેમ? કારણ કે જેટલી વાર આ સેવ્યું છે ને એ બધી જ બહાર નીકળશે અને સડનલી તમારી તીવ્રતા વધી જશે. વિચાર એક સામાન્ય હતો, કેમ આને, અને સડનલી તમારી અશુદ્ધિ મલ્ટીપ્લાય થશે. આવું અનુભવાય છે કે નહીં? તમને ખુદને ખબર નહીં. યુ ડોન્ટ ઇવન લાઇક ઇટ, યુ ડુ નોટ ઇવન એન્જોય ઇટ, યુ ફીલ લાઇક ક્રાઇંગ ઓવર યોર સેલ્ફ. બટ ધીસ વોન્ટ હેલ્પ. બેગિંગ વોન્ટ હેલ્પ, ક્રાઇંગ વોન્ટ હેલ્પ. તમારે પ્રતિ પક્ષી વાત કરી છીકણી બંધ કરવી હોય તો અત્તર સૂંઘવાનું. હવે જેઠાણીને ટક્કર આપવા માટે દેરાણીએ પાવરફુલ બનવું જ પડશે. એટલે તારા જ્ઞાન સંસ્કારને બરાબર પાવરફુલ બનવું પડશે. હમણાં ચોપ. સર્વ જીવ માટે તારે મૈત્રી ભાવવાની છે. કોઈ પણ જીવનો પ્રમોદ, શત્રુ માત્રનો પણ એના ગુણનો પ્રમોદ હોવો જોઈએ. આખાને આખા શત્રુનો પ્રમોદ નહીં કર. તને નથી દેખાતો એ સર્વગુણ સંપન્ન, પણ એનો આ ગુણ તો તને દેખાય છે. ગુણનો પ્રમોદ નહીં છોડ, નહીં તો એ ગુણ તારામાં આવશે જ નહીં. તને પેલું વ્યક્તિનો પ્રમોદ કરવામાં અહંકાર નડે છે ને, તો નહીં કર વ્યક્તિનો પ્રમોદ. તો કે અપૂર્વનો આ ગુણ મને બહુ ગમે છે, બસ અપૂર્વ તો હજી જ નથી ગમતો, પણ ધીમે ધીમે તો શરૂઆત કર. અપૂર્વના આ ગુણ પણ તને સ્વીકારવાની તકલીફ પડે ને, તો અપૂર્વ આજે જે આ બોલ્યો ને એ મને બહુ ગમે. આખો ગુણ બી નહીં, આજના વ્યવહારનો પ્રમોદ કર. એટલો અહંકાર તો તારે તોડવો જ પડશે. સી, આઈ એમ મેકિંગ ઇટ સો ઇઝી ફોર યુ.
આખા વ્યક્તિને તને એક્સેપ્ટ કરવું બહુ ડિફિકલ્ટ છે, તને એનો આખો ગુણ પણ એક્સેપ્ટ કરવો બહુ ડિફિકલ્ટ છે. પણ આજની આ વાત મને બહુ ગમી. સ્નેહલ, હુ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઇન ધ ચેસ બોર્ડ? તું નક્કી કર, કિંગ કે ક્વીન, કારણ કે બેમાંથી એક બોલ. હુ ઇઝ મોર પાવરફુલ ઓન ધ ચેસ બોર્ડ? ક્વીન. સી ઇમ્પોર્ટન્ટ એન્ડ પાવરફુલ બી બદલાય છે. વી હેવ દેટ કોન્સેપ્ટ કે ઇમ્પોર્ટન્ટ ઇઝ પાવરફુલ, પાવરફુલ ઇઝ ઇમ્પોર્ટન્ટ. રાજાની તો કઈ, એ તો હાવ નક્કામો જ છે ને. પેલો એક સૈનિક એના ઠટ કરીને એ ખલાસ કરી દે, કાંઈ જ નથી એનામાં. પણ એ ન હોય તો ગેમ જ નથી. હા, રાજા મિસ થાય છે, ગેમ સ્ટાર્ટ કરો. ચાલ, without the Raja, nothing. Raja is important. So I was just telling you, see, Shakespeare said, we were doing Shakespeare in a school, so I know this. Some are born great, some are born great, some achieve greatness, and some are such, જેના ઉપર that greatness is thrusted upon them. રાજા, એમાં શું ગ્રેટનેસ છે રાજાની? કાંઈ નથી. એના કરતાં તો પેલો ઘોડાની ચાલ મજાની છે એવી એનામાં. સી, સમ આર ગ્રેટ, બોર્ન ગ્રેટ. ઊંટ, હાથી, એ બધાની વિલક્ષણ ચાલ છે, અને એની એ ચાલમાં જ તમારે જીતવાનું છે. એટલે સમ દે આર રિયલી ગ્રેટ. સમ અચીવ ગ્રેટનેસ. સૈનિકની કેવી જબરદસ્ત તાકાત હોય છે ને ખલાસ કરવાની. ઓર યુ કેન સે, and this king upper greatness is thirsted. So I was telling, life is like this, and you should know how to play this game of chess. કયા પરિબળો તારી અંદર એવા છે કે જેના કારણે તું આખી બાજી ફેરવી શકે? ચેકને શું કહેવાય પછી? ચેકમેટ એટલે શું? નથિંગ, યુ આર ફિનિશ્ડ, એવું જ કંઈ કરતા હોય ને. You are finished. I'm just telling you, you are finished. Next move you are going, something like that. હા, એવી રીતે. આવું કોણ કરી શકે? બે ટીમના રાજાઓ જ કરી શકે? તો કે નાનકડું સૈનિક બી કરી શકે. તમને ખબર નથી તમારી પાસે કેવી કેવી શક્તિઓ છે, જેને તમે બરાબર વાપરો તો આ મોને ટક્કર મારી શકો તમે. some are great points in you, and some are by awareness you can achieve greatness. આમ તમારી પાસે કોઈ બીજી વિશેષ શક્તિ નથી, ન કોઈ તમારે તપ કરવાની શક્તિ છે, જ્ઞાન કરવાની શક્તિ છે, કશું નથી. પણ એક પેલી સૈનિકની જેમ શક્તિ હોય ને, એક જ સ્ટેપ જઈ શકે, એનાથી વધારે નથી એનું. પણ આ એક સમયની અવેરનેસમાં તમે જીતી શકો. આ જ રીતે મોહની સામે આપણે જંગ કરવાનો છે. સામે એટલા છે, આ બાજુ પણ એટલા જ છે. સામે જેટલા છે ને, બે ઊંટ છે ત્યાં તો, એટલે તારી પાસે બી બે ઊંટ છે, અને તારી પાસે બી બે હાથી છે. જેટલું સામે છે એટલું તારી પાસે છે. તું ડરે છે કેમ? એવી રીતે તારી પાસે બી સદગુરુ છે, તારી પાસે શ્રી સંઘનું બલ છે, શ્રી સત્શાસ્ત્રનું બલ છે, કેટલી બધી ચીજ છે. આરામથી તું આ ગેમ જીતી શકે એમ છે. બસ અવેરનેસની જરૂર છે. આ મારી અંદર આ દુર્ગુણ જે છે મારી અંદર, એટલે સામેવાળાની ટીમનો આ બરાબર મારી અંદર બહુ ડીપ ઘૂસી ગયો છે. પણ એ મારા રાજા સુધી પહોંચે એની પહેલાં કઈ રીતે મારે રમીને એને કાઢી નાખું. સી, જેવું ચેસમાં ભેજવું જોઈએ એવું જ સાધકનું ભેજવું જોઈએ. ભેજવું જોઈએ એટલે શું? એક ડીપ પેશન જોઈએ. આ ભાવમાં નહીં, આ વર્ષમાં, આ અઠવાડિયામાં, આ દિવસમાં આટલું મારે કામ કરવું. If you don't have that spirit, what is the fun? સાધક બન, વિચારો બદલીને તારા ભાવ બદલ, તારા ભાવ બદલને તારી શુદ્ધિ શાંતિનો અધિકારી થા.